હેલો ફ્રેન્ડ્સ, ઇંગરાજ કિચનમાં તમારું સ્વાગત છે। આજે આપણે રાજગરાનો લોટ અને બટાકામાંથી એકદમ ટેસ્ટી અને સોફ્ટ એવા ફરારી આલુ પરોઠા બનાવીશું। રાજગરાનો લોટ થોડો કરકરો હોય છે, એટલે લોટ સારી રીતે બંધાય એ માટે આપણે અહીં એક બાફેલું બટાકું એડ કરીશું। બટાકું ગરમ હોય ત્યારે જ એને છીણી લેવાનું। પરોઠા વણતી વખતે બટાકાની કણીઓ વચ્ચે ન આવે માટે બટાકાને આ રીતે છીણીને લેવાનું છે। રાજગરાના પરોઠામાં એકાદું બાફેલું બટાકું એડ કરશો તો પરોઠા એકદમ સોફ્ટ બને છે અને ટેસ્ટી પણ બને છે। અહીંયા મેં 1 કપ બજારમાં જે ઝીણો રાજગરાનો લોટ મળે છે તે લીધો છે અને તૈયાર લાવેલો લોટ સહેજ પણ જાડો હોય તો મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લેવાનો, એટલે ઝીણો થઈ જશે। હવે પરોઠાને ટેસ્ટી બનાવવા માટે આપણે એમાં મસાલા મિક્સ કરીશું। ફરારી વાનગીમાં હંમેશા આપણે સિંધા લૂણ એડ કરતા હોઈએ છીએ, તો હું અહીં 1 ટીસ્પૂન જેટલું સિંધા લૂણ એડ કરું છું। સાથે 1 ટીસ્પૂન જીરા પાવડર એડ કરી દઈએ। થોડી ઝીણી સમારેલી કોથમીર એડ કરીશું। સાથે આપણે 2 ટીસ્પૂન જેટલા તલ એડ કરીશું। આ પરાઠામાં તલનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે। 1 ટીસ્પૂન જેટલી આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું। અહીં બટાકાની સાથે તમે થોડી આદુ મરચાંની પેસ્ટ અને કોથમીર એડ કરશો એટલે તદ્દન આલુ પરોઠા જેવો ટેસ્ટ આવશે। 2 ટીસ્પૂન જેટલું આપણે તેલ એડ કરી દઈશું મોણ માટે। 1 કપ રાજગરાના લોટમાં 2 ટીસ્પૂન જેટલું જ તેલ એડ કરવાનું, આનાથી વધારે તેલ એડ નહીં કરવાનું, નહીંતર તમારા પરાઠા ફાટી જશે અને ઓઇલી પણ બનશે। 1 કપ લોટમાં 1 બટાકું બાફીને એડ કર્યું છે। બટાકાનું છીણ થોડું ગરમ હતું અને મેં લોટ મિક્સ કરી લીધો છે, એટલે આમાં બિલકુલ પાણી એડ કરવાની જરૂર નહીં પડે। બિલકુલ પાણી એડ કર્યા વગર અહીં આપણે લોટ બાંધી લઈશું। જો તમારે બટાકા મિક્સ ન કરવા હોય તો એકલા રાજગરામાંથી પણ પરાઠા તૈયાર કરી શકાય છે। બટાકાના બદલે તમારે છીણેલી દૂધી પણ એડ કરવી હોય તો એ પણ કરી શકાય। તો હવે આપણો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે। તો હવે આપણે એમાંથી લુવા બનાવી લઈશું। તો આટલા લોટમાંથી 6 જેટલા પરોઠા તૈયાર થઈ જાય છે। તો હવે આપણા લુવા તૈયાર થઈ ગયા છે। હવે પરોઠા વણતી વખતે આ રીતે પ્લાસ્ટિક લેવાનું। તમારી પાસે બટર પેપર હોય તો એ પણ લઈ શકાય। પ્લાસ્ટિક ઉપર આ રીતે થોડું તેલ ગ્રીસ કરશો તો પરોઠા ચોંટશે નહીં અને તૂટી પણ નહીં જાય। તો આ રીતે આપણે એક લુવું લઈશું અને આ રીતે પ્લાસ્ટિકની ઉપર એને મૂકીને થોડું પ્રેસ કરી દઈશું। એના ઉપર આપણે બીજું પ્લાસ્ટિક મૂકી દઈશું અને હવે આપણે એને વણી લઈએ। એકદમ આસાનીથી વણાઈ જાય છે, તમે જોઈ શકો છો, બિલકુલ કિનારી પણ ફાટતી નથી અને એકદમ આસાનીથી આપણું પરોઠું વણાઈને તૈયાર થઈ ગયું છે। રાજગરાના લોટના પરોઠા થોડા થીક જ રાખવાના। તો આસાનીથી આ રીતે ઉપરનું પ્લાસ્ટિક લઈ લેવાનું। તમે જોઈ શકો છો એકદમ સરળ રીતે નીકળી જાય છે। હવે આપણે પરોઠાને શેકી લઈશું। તો એના માટે મેં અહીં તવી ગરમ કરવા મૂકી દીધી હતી, તો એમાં આપણે પરોઠાને મૂકી દઈશું। થોડી સેકન્ડ પછી આપણે પરોઠાની સાઈડ ચેન્જ કરી તમને ઘી કે તેલ જે પસંદ હોય તે લગાવીને આપણે નોર્મલ પરોઠા બનાવતા હોઈએ એ જ રીતે આ પરોઠાને શેકી લેવાના છે। હવે ફરીથી આપણી સાઈડ ચેન્જ કરી દઈશું અને ફરીથી એના ઉપર તેલ કે ઘી લગાવી દેવાનું। અહીં તમારે પૂરી બનાવવી હોય તો આ જ રીતે લોટ તૈયાર કરીને પૂરી પણ બનાવી શકાય। ગેસની ફ્લેમ મીડિયમ રાખીને પરોઠાને શેકી લેવાનું છે। વ્રતમાં આપણે રાજગરાના પરોઠા, પૂરી, શીરો વગેરે બનાવીએ છીએ। રાજગરો જલ્દીથી પચી જાય છે અને તે એનર્જી પણ આપે છે। તો હવે આપણું પરાઠું શેકાઈ ગયું છે, એને આપણે પ્લેટમાં લઈ લઈએ। એ જ રીતે હું બધા જ પરાઠા શેકી લઉં છું। તો ફ્રેન્ડ્સ, ઉપવાસમાં કે વ્રતમાં આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો, ઘરમાં બધાને ખૂબ જ પસંદ આવશે। અને તમને આ રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો। તો જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો। થેન્ક યુ ફોર વોચિંગ।